भज राधे गोविंदा, राधे गोविंद भज राधे प्रदीपोदिता
દ્વારિકાધીશના દ્વારે કૃષ્ણના આશ્રય તટે તાલી સાથે બોલ મહાબોલ મહાબોલ મારે કૃષ્ણ વિના બીજું બોલ Thank you.
આપ્યા છે તને કાલી રે પાડવા, હાથ આપ્યા છે તને તાલી રે પાડવા, જગતગુરુ માટે તાલીના નાદ સાથે અત્યારે બોલ
જાય ખાલી એ વગાડે તાલી બોલમાં
ગીતા મસીહા હનુમાનજી મહારાજ કી શ્રી સોમનાથ મહાદેવ કી શ્રી આદ્ય શક્તિ અંબે માત કી ઉમાકાંત સ્મરણ વિધેય નમઃ પાર્વતી પદયે હર હર મહાદેવ. અદ્ભુત અલૌકિક અસ્ખલિત અખંડિત અવિરત અનંત રૂપ શ્રીમદ ભગવદ્ ગીતા તથા ગોવિંદના ચરણોમાં વંદન. મહાપુરુષો, બ્રહ્મવેતા બ્રાહ્મણો, મા શારદાના ઉપાસકો સારસ્વતો તથા નિર્ગુણ નિરાકારના સાકાર સ્વરૂપોને મારા વંદન. સાથે જય શ્રી કૃષ્ણ. ભક્તિ યોગ પણ એટલો બધો જાયમો કે હજુ શ્લોકો બાકી રહી ગયા છે. કાલે બે સત્ર એક જ અધ્યાય ઉપર થયા છે, 20 જ શ્લોકો છે ફક્ત. પણ આ ભગવદ ગીતાનું હૃદય છે. ભક્ત કેવો હોવો જોઈએ? ભક્તના ચરિત્રો તમારે કદાચ ભાગવતમાં વાંચવા મળે, પણ ભગવાન કહે છે કે ભક્તના લક્ષણો કેવા હોવા જોઈએ. ભગવાન કહે છે 19માં શ્લોકમાં 12માં અધ્યાયના, તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિરમતિ ભક્તિમાન મે પ્રિયો નરહ. ભક્તિમાન મે પ્રિયો નરહ, મને આવા ભક્ત પસંદ છે જે નિંદા કે સ્તુતિ થતી હોય પણ મૌન રહે. ક્યારેક બહુ પ્રશંસા થઈ જાય તો કે હા ભાઈ મેં આમ કરેલું છે, અને સંતુષ્ટ રહેતો હોય બધામાં. ઘર વિનાનો હોય, જેની બુદ્ધિ સ્થિર થયેલી હોય એવા ભક્ત પુરુષ, એવો નર, એવો મનુષ્ય મને પ્રિય છે. નિંદા અને કુથલી હંમેશા પીઠ પાછળ થતી હોય છે, એને સમાલોચના કહેવામાં આવે છે. અને કહે છે સંતુષ્ટ. સંતુષ્ટ કોને કહે છે? કોઈ કોઈ ગુરુની સેવા કરીને સંતુષ્ટ થતા હોય છે. એમાંથી એક હતા નાભાજી, જેણે ગુરુની સેવા એટલી કરી છે, ગુરુની સેવાથી સંતુષ્ટ હતા અને એનું ફળ કેવું મળ્યું. એક આંધળો બાળક, જેને જન્મતાની સાથે જ આંખો નહીં એટલે માતા પિતાએ વિચાર્યું કે આવા દીકરાને મોટો કેમ કરશું. એ તો જેના ઘરે આંધળા, લૂલા, લંગડા અથવા બેભાન અવસ્થા વાળા બુદ્ધિ વિનાના ગાંડા છોકરા હોય ને એના માતા પિતા એને સાચવતા હોય તો એને જ ખબર હોય. આવો નાનો એવો બાળક, થોડોક માતા પિતાએ મોટો કર્યો પણ પછી વિચાર્યું કે આને ક્યાં લઈ જાઓ. એટલે એ બાળકને જંગલમાં મૂકી આવ્યા. 5-1 વર્ષનો આ બાળક હશે અને જંગલમાં ભટકી ભટકી આંધળો જાય તો ક્યાં જાય, શું ખાવે, શું પીવે. પણ આમને જેમ વાંચા ફૂટતી ગઈ, એમ ક્યારેક પર્વતો સાથે વાતો કરે, ક્યારેક વૃક્ષો સાથે વાતો કરે. અને એમ જતા જતા સ્વામી અગ્રદાસજી, ને અગ્રદાસજી જંગલમાં જતા હતા અને આ છોકરાને મેં જોયું. છોકરો આંધળો હતો. છોકરાના મસ્તક ઉપર હાથ મૂકીને આ મહાયોગીએ કહ્યું કે બેટા તું કોણ છે અને તારે ક્યાં જવું છે? ત્યારે આ આંધળા નાભાજીનો જવાબ હતો કે હે બુદ્ધ પુરુષ, હે પ્રજ્ઞાવાન પુરુષ, આ પ્રશ્ન મારો એકનો નહીં, આખા જગતનો છે. આખા જગતને ખબર નથી કે આપણે ક્યાં જવાનું છે. આ ફક્ત એક મારો પ્રશ્ન નહીં, આખા જગતનો છે. અને હું કોણ છું એ પણ આખા જગતનો પ્રશ્ન છે. આખા જગતને એ ખબર નથી કે હું કોણ છું. કહ્યું કે મારી આંખો છે નહીં, મારા માતા પિતાએ મને જંગલમાં છોડી દીધો છે, હવે તો જંગલ જ મારી માં છે. અને આ અગ્રદાસજીને દયા આવી ગઈ, હાથમાં જલ લીધું અને એના મંત્ર તપના બળથી જેવું જ અંજલિ છાંટવામાં આવી આ બાળકને આંખો મળી ગઈ. અને જોવા મંડી ગયો. પછી એને થઈ ગયું કે જેણે મને દ્રષ્ટિ આપી છે ને, હવે મારે એને નથી છોડવા. મારા સગા મા બાપે તો મને છોડી દીધો છે, પણ જેણે મને દ્રષ્ટિ આપી છે. એટલે લોકો ક્યારેક ક્યારેક પોતાના માતા પિતાથી વિશેષ ગુરુને માનતા હોય. ને આપણે પહેલા જ અધ્યાયમાં જાણી ગયા
કે ગુરુર ગરિયાન માતા પિતૃશ્ચ, માતા અને પિતા કરતા ગુરુ શ્રેષ્ઠ હોય છે, કારણ કે ગુરુ એ ત્રીજી આંખ આપી હોય છે જ્ઞાનની. એટલે આ ગુરુની સાથે સેવામાં એટલો તત્પર્યો, સેવાથી આ નાભાજી એટલો બધો સંતુષ્ટ હતો કે આ સંતોષી નાભાજી ગુરુજી જે સેવા કરતા હોય એની સેવામાં ઓતપ્રોત થઈ ગુરુજી શું કરે છે. અને સ્વામી અગ્રદાસજી માનસિક સેવા કરતા, ઠાકોરજી સામે છે, ઠાકોરજીને સ્નાન કરાવે છે, વાઘા પહેરાવે છે, એમ ભોગ લગાડે છે. એક દિવસ થયું એવું કે અંદર માનસિક સેવા કરી રહ્યા, ધ્યાનમાં બેસીને માનસિક સેવા કરે છે ગુરુદેવ, અને આ બહાર બેસીને હાથમાં એક લાકડી આવી રીતે ઊંચી અને નીચી કરે, એમ કરવાથી અંદર એક પંખો હતો અને પંખો ગુરુજી પર હવા કરે, સેવામાં સંતુષ્ટ. અને એ સમયે કોઈ અગ્રદાસજીનો સેવક જે વેપારી હશે સમુદ્રમાં ફસાઈ ગયો, ત્યાંથી રાળ નાખી, હે ગુરુદેવ, મેં તારી સેવા, મેં તારી નિષ્ઠા તારા પ્રત્યે દર્શાવી હોય તો આ મને આ ભવંડરમાંથી સમુદ્રમાંથી એક વખત મને બહાર લઈ જાય. અને જે પોકાર એના શિષ્યનો થયો ને વેપારીનો, એ અહીંયા પૂજા કરતા કરતા ધ્યાન ગુરુનું છૂટી ગયું. ઓહો, હાથમાં માળા રહી ગઈ છે માનસિક સેવામાં. ઠાકોરજીને માળા અર્પણ કરે ને ત્યાંની માનસિક સેવા તૂટી ગઈ. અને નાભાજી એટલા બધા સેવામાં સંતુષ્ટ હતા કે નાભાજીને ખ્યાલ આવી ગયો કે મારા ગુરુજી માળા ચડાવવાની તૈયારીમાં હતા અને રોકાઈ ગયા છે. નાભાજીએ ત્યાંથી બેઠા બેઠા કહ્યું કે મેં મારા ગુરુની સેવા જો નિષ્ઠાથી કરી હોય, કપટ વિના સંતુષ્ટ થઈને, તો જે મારો ગુરુભાઈ ફસાયેલો છે અત્યારે ને અત્યારે બહાર નીકળી જાય. અને ભવંડરમાંથી જેવો બહાર નીકળી ગયો એટલે આંખ બંધ કરીને કહ્યું, ગુરુદેવ હવે માળા ચડાવી દો. અને ગુરુજીને આશ્ચર્ય થયું, અરે હું માળા ઉપર પહોંચ્યો છું, આને ખબર પડી ગઈ છે. ગુરુજીએ ઠાકોરજીને માળા તો સમર્પિત કરી દીધી, પણ ભોગ લગાડ્યા વિના બહાર આવીને કીધું, નાભા તને ક્યાંથી ખ્યાલ આવી ગયો કે હું માળા ઉપર પહોંચ્યો છું? ગુરુની સેવામાં એટલો બધો સંતુષ્ટ હતો ને, કહ્યું કે ગુરુજી મને